नमस्ते विद्यार्थी मित्रों, आज आप धोरण चार मा पाठ त्रण जोईशु। पाठनु नाम छे साची हज। आपने अगौना वीडियो में जोई गया पाठ एक अने पाठ बे। पाठ एक नी अंदर नावड़ी चाली हतुं ने काव्य बे हतुं ए ठंडी हती। आज आप पाठ त्रण जोईशु। पाठ त्रण छे साची हज। तो विद्यार्थी मित्रों, तमे पण जोड़े पाठ्यपुस्तक लईने ज बेसजो, जेथी करीने जे हूँ समझावूं त्यां तमारी आंगळी फरवी जोईए। तो विद्यार्थी मित्रों, आ एक सरस मजानी एक वात छे, ते आजे हूँ तमने समझावूं। बगदाद शहेरमां शेख अब्दुल्लानो परिवार रहेतो हतो। आ शेख अब्दुल्ला એ પોતે બગદાદ શહેરમાં રહેતા હતા। શેખ અબ્દુલ્લા ખૂબ જ ધાર્મિક હતા। આજ શેખ અબ્દુલ્લા ખૂબ જ ધાર્મિક, ધાર્મિક એટલે કે ભગવાનમાં માનવાવાળા। દર વર્ષે હજ પર અનેક લોકો જતા ત્યારે તેમને પણ હજ કરી આવવાની તીવ્ર ઈચ્છા રહેતી। હજ એટલે મુસલમાન લોકો દ્વારા મક્કા મદીનાની પવિત્ર યાત્રા, એને કહેવાય હજ। એ જ્યારે દર વર્ષે લોકો હજ પર જતા ત્યારે આ શેખ અબ્દુલ્લાને પણ હજ કરી આવવાની તીવ્ર, તીવ્ર એટલે ખૂબ જ ઈચ્છા થતી હતી। પરંતુ ગરીબીને કારણે તેઓ હજ કરવા જઈ શકતા ન હતા। એક વર્ષે જ્યારે બગદાદના લોકો હજ માટે નીકળ્યા ત્યારે શેખ અબ્દુલ્લાને તેમની ગરીબાઈને કારણે હજમાં ન જોડાઈ શકવાનું ભારે દુઃખ થયું। જ્યારે આ શેખ અબ્દુલ્લા ખૂબ જ ગરીબ હતા, એક વર્ષે એવું બન્યું કે જ્યારે હજ કરવા માટે બગદાદ શહેરના લોકો નીકળ્યા ત્યારે તેમને ગરીબીને કારણે હજમાં ન જોડાઈ શકવાનું તેમને ભારે જ દુઃખ હતું, ખૂબ જ દુઃખ થતું હતું। તેઓ વિચારવા લાગ્યો, જો મારી પાસે પૈસા હોત તો હું પણ હજ કરીને પુણ્ય મેળવત। એમને એવો વિચાર આવ્યો કે જો મારી પાસે અત્યારે પૈસા હોત તો હું પણ હજ કરવા જોત અને હજ કરીને હું પણ પુણ્ય મેળવત। શેખ અબ્દુલ્લાને હજ કરવા જવાનું વારંવાર યાદ આવતું, પરંતુ તેઓ મન મારીને બેસી જતા। જ્યારે આ લોકો હજ કરવા ગયા ત્યારે તેમને પણ ખૂબ જ ઈચ્છા થતી, વારંવાર યાદ આવતું કે હું પણ હજ કરવા જાઉં, પણ પોતે મન મારીને બેસી જતા હતા। એટલે કે મન મારીને બેસી જવું એટલે કે મનની ઈચ્છાઓને દબાવી દેતા હતા। કેમને કેવી ઈચ્છા હતી? હજ કરવાની, પણ એ ઈચ્છા તેઓ મનમાં દબાવીને જ બેસી રહેતા હતા। એક વખત રાત્રે તેઓ સૂઈ ગયા હતા અને અચાનક તેમની ઊંઘ ઉડી ગઈ। તેઓ રાત્રે સૂતા હતા અને અચાનક જ એમની ઊંઘ ઉડી ગઈ। કેમ ઉડી ગઈ તમે જુઓ આગળ। તેમને કોઈનો અવાજ સંભળાયો, તેઓ શાંતિથી સાંભળી રહ્યા। તેમને અવાજ સંભળાયો ત્યારે તેઓ શાંતિથી કાન માંડીને સાંભળતા હતા। વાત કરવાવાળા બે ફરિશ્તા હતા, ફરિશ્તા એટલે દેવદૂત। આ એમની આંખ ખુલી ત્યારે વાત કરવાવાળા બે દેવદૂત હતા। એક ફરિશ્તાએ બીજાને પૂછ્યું, હે ભાઈ, આજે જો લોકો મક્કા શરીફમાં હજ કરી રહ્યા છે, શું ખુદાએ તે બધાની હજ કબૂલ કરી દીધી છે? એક ફરિશ્તાએ બીજા ફરિશ્તાને પૂછ્યું કે હે ભાઈ, આજે આ મક્કા શહેરમાં જે હજ કરવા ગયા છે, શું ખુદાએ એ બધાની હજ સ્વીકારી લીધી છે? તો બીજા ફરિશ્તાએ જવાબ આપ્યો, ના। તો બીજા ફરિશ્તાએ તરત જ જવાબ આપ્યો કે ના, બધાનો તો સ્વીકાર નથી કર્યો, શું કહે છે કે બધાનો સ્વીકાર કર્યો નથી। તો પહેલા ફરિશ્તાએ તરત જ પૂછ્યું, તો પછી ખુદાએ કોની હજ સ્વીકારી છે? તો પહેલા ફરિશ્તાએ તરત જ પૂછ્યું, તો પછી એ બધા ગયા છે એમની હજ સ્વીકારી નથી, તો કોની હજ સ્વીકારી છે? તો બીજા ફરિશ્તાએ કહ્યું, એ હાજીઓમાંથી કોઈની પણ હજ સ્વીકારી
નથી. જે મક્કા હજ માટે જે બધા જ ગયા છે એમાંથી કોઈની પણ હજ સ્વીકારી નથી. આ બધી જ બે પરિસ્તાઓની વાત પેલા શેખ અબ્દુલ્લા સાંભળતા હતા. પહેલાં એ પ્રશ્ન કર્યો કે તો પછી આ વર્ષે હજનું પુણ્ય કોઈને પણ નહીં મળે? તો પહેલાં ફરિસ્તાએ બીજા ફરિસ્તાની વાત સાંભળી અને તરત જ એને પૂછ્યું, તો આ વર્ષે કોઈને પણ હજનું પુણ્ય નહીં મળે? બીજાએ જવાબ આપ્યો, કેમ નહીં મળે? તો બીજાએ તરત જ જવાબ આપ્યો કે કેમ કોઈને નહીં મળે? તો પછી શું કહે છે, પુણ્ય તો મળી ગયું છે. તો પહેલાં ફરિસ્તાએ કહ્યું કે પુણ્ય તો મળી ગયું છે. પહેલાંએ આશ્ચર્ય સાથે પૂછ્યું, પણ કોને? તો પહેલાં ફરિસ્તાએ પાછું આશ્ચર્ય સાથે પૂછ્યું, કોને મળ્યું છે? તો બીજાએ હસતા હસતા જવાબ આપ્યો. બીજા ફરિસ્તાને ખબર હતી કે હજનું પુણ્ય કોને મળ્યું છે. તો પહેલાં ફરિસ્તાને નવાઈ સાથે બીજા ફરિસ્તાને પૂછ્યું, તો કોને મળ્યું છે? તો બીજા ફરિસ્તાએ જવાબ આપતા કહ્યું, હસીને જવાબ આપ્યો, દમાસ્કના અલી હુસેન મુચીને. દમાસ્ક શહેરના એક અલી હુસેન મુચીને હજનું પુણ્ય મળ્યું છે. શેખ અબ્દુલ્લાએ બે ફરિસ્તા વચ્ચેની વાતચીત સાંભળી રહ્યા હતા. આ હજનું પુણ્ય કોને મળ્યું એ વાત બે ફરિસ્તાઓની કરેલી શેખ અબ્દુલ્લાએ સાંભળી રહ્યા હતા. વાત પૂરી થતાની સાથે જ બે ફરિસ્તા અદૃશ્ય થઈ ગયા. અદૃશ્ય થઈ જવું એટલે કે અલોપ થઈ ગયા. બંને ફરિસ્તાઓની વાત પૂરી થઈ ત્યાં બંને ફરિસ્તા અલોપ થઈ ગયા એટલે કે અદૃશ્ય થઈ ગયા. શેખ અબ્દુલ્લા મૂંઝવણમાં પડી ગયા. તેઓ અંદર મૂંઝવણમાં પડી ગયા. તેમણે એ સમજાતું ન હતું કે હજ કર્યા સિવાય હજનું પુણ્ય કેવી રીતે મળી શકે. તેઓ અંદર વિચારતા જ રહ્યા કે હજનું પુણ્ય કર્યા વગર હજનું પુણ્ય ઘરે બેઠા કઈ રીતના મળી શકે. તો બીજા જ દિવસે તેઓ દમાસ્ક જવા રવાના થયા. તો શેખ અબ્દુલ્લા બીજા દિવસે સવારે દમાસ્ક જવા માટે રવાના થયા. કેમ દમાસ્ક જવા માટે? કેમકે બે ફરિસ્તાઓની વાત સાંભળી કે દમાસ્કના અલી હુસેન મુચીને હજનું પુણ્ય મળ્યું છે અને એ કેવી રીતના મળ્યું એ જાણવા માટે શેખ અબ્દુલ્લા દમાસ્ક જવા માટે રવાના થયા. પૂછતા પૂછતા તેઓ અલી હુસેનના ઘરે આવ્યા. અલી હુસેનના ઘરે કે અલી હુસેનનું ઘર ક્યાં છે એમ પૂછતા તેઓ અલી હુસેનના ઘરે આવીને ગયા. અલી હુસેનને તેમણે આવવાનું કારણ પૂછ્યું. અલી હુસેન કહે છે કે તમારું કેમ આવવું થયું એ કારણ પૂછે છે. શેખ અબ્દુલ્લાએ રાત્રે સાંભળેલી સગડી તેમણે કહી સંભળાવી. જે રાત્રે વાત સાંભળી હતી બે ફરિસ્તાની એ બધી જ વાત એમને અલી હુસેન મુચીને સંભળાવી. એમની વાત સાંભળીને અલી તો બે ભાન જેવા થઈ ગયા. અલી હુસેન મુચી તો બે ભાન જેવા થઈ ગયા કે એમને હોશ રહ્યા નહીં. કોની વાત સાંભળી? શેખ અબ્દુલ્લાની. કઈ વાત? કે રાત્રે જે બે ફરિસ્તાઓની વાત તેમણે સાંભળી હતી એ વાત અલી હુસેન મુચીએ સાંભળી એટલે તેઓ બે ભાન જેવા થઈ ગયા. ભાનમાં આવતા તેમણે પોતાની આ વાત આ રીતે કહી. પછી જ્યારે ભાનમાં આવ્યા ત્યારે તેમની સાથે શું થયું એ બધી જ વાત અલી હુસેન મુચીએ શેખ અબ્દુલ્લાને કરી કે ભાઈ હું એક ગરીબ માણસ છું. આવું કોણ કહે છે? અલી હુસેન મુચી. કોને કહે છે? શેખ અબ્દુલ્લાને કે ભાઈ હું પણ એક ગરીબ માણસ છું. કેટલાય વર્ષોથી વિચારતો હતો કે હજ કરી આવું. તો કેટલાય ટાઈમથી વિચારતા હતા, કેટલાય વર્ષોથી વિચારતા કે હું પણ હજ કરી આવું. થોડું કરીને હજ માટે મેં રૂપિયા ભેગા કર્યા હતા. થોડી થોડી બચત કરી એમને રૂપિયા ભેગા કર્યા હતા. કેમ?
કે તેમણે હજ કરવા જવું હતું. આ વર્ષે હું હજ કરવા જાત, પણ હજ કરવાનું નક્કી કર્યું એના બે દિવસ પહેલાં જ મેં મારા પડોશીના બાળકોને રોકકળ કરતા જોયા, કે જ્યારે એમને હજ કરવા માટે જવાનું જ હતું, બધું નક્કી જ હતું, પણ હજ કરવા જવાના હતા એના બે દિવસ પહેલાં તેમને તેમના પડોશીના બાળકોને રોકકળ કરતા જોયા. કારણ પૂછ્યું તો જાણવા મળ્યું કે તે બિચારા બાળકોને કેટલાય દિવસથી ખાવા માટે કંઈ જ મળ્યું નથી. ત્યારે તેમણે એ બાળકોને પૂછ્યું કે તમે શા માટે રડો છો. ત્યારે એવું પૂછતા એમને જાણવા મળ્યું કે બાળકોએ કેટલાય દિવસથી કંઈ જ ખાધું નથી અને ખાવાનું મેળવવાનો કોઈ જ રસ્તો દેખાતો ન હતો. રસ્તો ન દેખાવો એટલે કે કોઈ જ ઉકેલ મળતો ન હતો. તેમના પિતાજી મૃત્યુ પામ્યા હતા. એ બાળકો રોકકળ કરતા હતા, તેમના પિતાજી મૃત્યુ પામ્યા હતા અને માં ખૂબ જ બીમાર હતી અને એની માતા ખૂબ બીમાર હતી. મારાથી એ બાળકોનું દુઃખ સહન ન થયું એટલે અલી હુસેન મોચી શેખ અબ્દુલ્લાને કહે છે કે આ બધું જોયા પછી એ બાળકોનું દુઃખ મારાથી સહન થયું નહીં. મેં મારા ઘરેથી રોટલીઓ મોકલી અને પછી જે પૈસા હજ માટે ભેગા કર્યા હતા એ બધા જ તેમણે આપી દીધા. અલી હુસેન મોચીને શું કર્યું કે જેમના પડોશીના બાળકો રોકકળ કરતા હતા, સાથી કે તેઓ બહુ દિવસથી ભૂખ્યા હતા, એટલે અલી હુસેન મોચીએ તેમના ઘરેથી જે રોટલીઓ હતી એ બાળકોને ખવડાવી અને જે હજ માટે એમને પૈસા ભેગા કર્યા હતા એ પૈસા પણ તેઓને તેમણે આપી દીધા. કોને? પડોશીના રોકકળ કરતા બાળકોને. મેં વિચાર્યું કે હજ તો ગમે ત્યારે જઈ શકાશે, પરંતુ આ બાળકોની તકલીફ તો મારે આજે જ દૂર કરવી જોઈએ. અલી હુસેન મોચી વિચારતા હતા કે હજ તો ક્યારે પણ હું કરી આવીશ, પણ આ બાળકોનું દુઃખ મારાથી જોવાતું નથી, એટલે એમની તકલીફ તો આજે જ મારે એમને દૂર કરવી જોઈએ. હવે આપ કહો, તેઓની આ હાલત જોઈ હું હજની ખુશાલી કેવી રીતે ઉજવી શકું? પાછા અલી હુસેન મોચી શેખ અબ્દુલ્લાને કહે છે કે આટલી બધી તકલીફ હોય અને મારાથી આ હજ કરવાની ખુશાલી એટલે કે કેવી રીતના હું કરી શકું, કઈ રીતના ઉજવી શકું, એવું શેખ અબ્દુલ્લાને કહે છે. તો શેખ અબ્દુલ્લાએ ઊંડો શ્વાસ લીધો. શેખ અબ્દુલ્લાએ ઊંડો શ્વાસ લીધો અને ખુદાનો આભાર માન્યો અને મોચીને કહેવા લાગ્યા, ભાઈ હુસેન, તમારી વાત સાચી છે. ખુદાનો આભાર માનતા કહે છે કે ભાઈ, તારી વાત સાચી છે. ખુદાને ખુદાઈ પ્યારી છે. શું કહે છે? કે ખુદાને ખુદાઈ પ્યારી છે. આવું પણ કહે છે શેખ અબ્દુલ્લા. કહે છે, તમે ગરીબ હોવા છતાં પેલા દુઃખી બાળકોની મદદ કરી અને હજનો વિચાર છોડી દીધો. એ જ કારણ છે કે ખુદાના દરબારમાં માત્ર તમારી જ હજ મંજૂર થઈ. તમે પેલા દુઃખી બાળકોને જોઈ અને તમારી જે ઈચ્છા હતી એ તમે છોડી દીધી, કે તમારી જે હજ કરવાની ઈચ્છા હતી એ તમે છોડી દીધી અને જે પૈસા તમે દુઃખી બાળકો માટે વાપર્યા એટલે જ ખુદાના દરબારમાં તમારી હજ મંજૂર થઈ છે. અલી હુસેન આંખમાં જળજળિયા સાથે આકાશ તરફ જોતા રહ્યા. અલી હુસેન મોચીની આંખમાં આંસુ. શેખ અબ્દુલ્લાએ ઊંડો શ્વાસ લીધો, ખુદાનો આભાર માન્યો અને મોચીને કહેવા લાગ્યા. શેખ અબ્દુલ્લાએ શું કર્યું? ઊંડો શ્વાસ લીધો અને ખુદાનો આભાર માની
અને તેમને મૂછીને અલી હુસેન મૂછીને કહેવા લાગ્યા કે ભાઈ હુસેન તમારી વાત સાચી છે, ખુદાને ખુદાઈ પ્યારી છે. શું કહે છે કે ભાઈ તારી વાત સાચી છે અને ભગવાનને એટલે કે ખુદાને ખુદાઈ પ્યારી છે. તમે ગરીબ હોવા છતાં પેલા દુઃખી બાળકોને મદદ કરી અને હજનો વિચાર છોડી દીધો, એ જ કારણ છે કે ખુદાના દરબારમાં માત્ર તમારી જ હજ મંજૂર થઈ. એટલે કે તમને હજ કરવાની તીવ્ર ઈચ્છા હતી, છતાં પણ તેઓ તમે પેલા દુઃખી બાળકોને મદદ કરી એટલે તમારી હજ ખુદાના દરબારમાં મંજૂર થઈ. અલી હુસેન આંખમાં જળજળિયા સાથે આકાશ તરફ જોતા રહ્યા. અલી હુસેનની આંખો આંસુથી ભરાઈ ગઈ અને આકાશ તરફ જોતા રહી અને કહેવા લાગ્યા, મનોમન ખુદાનો આભાર માનતા રહ્યા. આકાશ તરફ જોઈ અને મનોમન અંદરથી તેઓ ખુદાનો આભાર માનતા રહ્યા. શેખ અબ્દુલ્લા ઉઠ્યા, તેમણે અલી હુસેનનો હાથ પકડી ચૂમ્યો અને ત્યારે તેમને પણ એવો અનુભવ થયો કે જાણે એમને પણ હજનું પુણ્ય મળી ગયું. આ સગળી વાત સાંભળી, બધી વાત સાંભળી તેઓ ઊભા થઈ અને અલી હુસેન મોચીનો હાથ પકડી અને એમને ચૂમી લીધો. ત્યારે તેમને પણ હજનું પુણ્ય મળ્યું હોય એવો અનુભવ થયો. તો આવી રીતના અલી હુસેન મોચીએ ઘરે બેઠા જ હજનું પુણ્ય મેળવ્યું. તો આ વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આ પાઠનું સ્વાધ્યાય જોઈશું. તમે આ જે પાઠ ચલાવ્યો એ પાઠનું વાંચન કરજો. થેન્ક યુ.